બનાસકાંઠા જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂતે જિલ્લામાં ખેતીમાં સિંચાઈના પાણીને મુશ્કેલી ભગીરથી બનીને દૂર કરી બતાવી છે અને વરસાદના પાણીને એકત્રિત કરીને ચમત્કાર કરી બતાવ્યો છે. આ ખેડૂતે એક સાથે અનેક આયામો સર કર્યા છે. ખેડૂતોને ન માત્ર પાણી એકત્રિત કર્યું છે પરંતુ વહી જતા પાણીને બચાવવા ઉપરાંત આપત્તિને અવસરમાં બદલીને અતિવૃષ્ટિને અંકુશમાં લાવવાનો પ્રયાસ કર્યો છે. નામ અણદાભાઈ જાટ, શિક્ષણ એમ એ બીએડ. અણદાભાઈ જાટ અત્યારે ડીસા તાલુકામાં આવેલી પેચલાલ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે બાળકોને કેળવણીના પાઠ શીખવે છે અને પોતાના પૂર્વજોની જમીન પર પરંપરાગત ખેતી કરી તેમનું તથા તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે. ડીસા તાલુકામાં આવેલા શેરપુરા ગામમાં તેમની 10 વીઘા જમીન આવેલી છે. પરંતુ આ ગામની સૌથી મોટી સમસ્યા એ છે કે અહીં કેટલાક વર્ષથી ભૂગર્ભજળ ખૂબ જ ઊંડા ઉતરી ગયા છે અને અત્યારે લગભગ ભૂગર્ભજળનું સ્તર 1200 ફૂટ પર પહોંચી જતાં હવે તે પાણી કૃષિલાયક રહ્યું નથી. આ ઉપરાંત 1200 ફૂટ ઊંડેથી પાણી ખેંચવામાં પણ મોટું વીજ બિલ આવી રહ્યું છે અને તેના લીધે તેમનો ખેતીનો ખર્ચ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આટલી ઊંડેથી પાણી ખેંચતા ખેતી મોંઘી બની છે અને ઊંડેથી પાણી આવતું પાણી કૃષિલાયક ના હોવાના લીધે ઉત્પાદન પણ જોઈએ તેવું ના મળતા અણધાભાઈ જાટ ચિંતિત હતા. તેમણે આ સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે એક નવો ઉપાય સૂચ્યો અને પોતાના ખેતરમાં 110 ફૂટ લાંબી અને 110 ફૂટ પહોળી તથા 35 ફૂટ જેટલું ખોદકામ કર્યું અને ત્યારબાદ તેને પ્લાસ્ટિકથી ઢાંકી તેની પર ઈંટો પાથરીને પ્લાસ્ટર કરી વિશાળ ખેત તલાવડી બનાવી. આ કામની શરૂઆત તેમણે 21 માર્ચ 2021 કરી હતી અને શરૂઆતમાં જ્યારે અણદાભાઈ જાટ દ્વારા આ કામ શરૂ કરવામાં આવ્યું ત્યારે આસપાસના લોકો તેમની આ મહેનતની મજાક ઉડાવી રહ્યા હતા. પરંતુ લોકોની ટીકાને દરકિનાર કરીને પણ અણદાભાઈ જાટે આ કામ ચાલુ રાખ્યું અને અંતે 14 લાખના ખર્ચે વિશાળ ખેત તલાવડી બનાવીને તૈયાર કરી. 4 માસમાં આ ખેત તલાવડી તૈયાર થઈ ગયા બાદ તાજેતરમાં થયેલા વરસાદને પગલે આ આખે આખી ખેત તલાવડી વરસાદી પાણીથી ભરાઈ ચૂકી છે અને વરસાદના વહી જતા લગભગ 72 લાખ લીટર પાણીનો પોતાના ખેતરમાં જ સંગ્રહ કરી દીધો છે. બનાસકાંઠા જિલ્લા જેવા સૂકા જિલ્લામાં કે જ્યાં ભૂગર્ભ જળ ખૂબ જ ઊંડા ઉતરી ગયા છે તેવા રણ વિસ્તારમાં ચમત્કાર સર્જનાર અણદાભાઈ જાટ સાથે અમારી ટીમે ખાસ મુલાકાત કરી હતી અને આ ખેત તલાવડી બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો, ખેત તલાવડી બનાવી તે પહેલા ખેતીમાં કેવી કેવી મુશ્કેલીઓ પડતી હતી અને આ ખેત તલાવડીથી આગામી સમયમાં કેટલો ફાયદો થશે અને ભવિષ્યમાં શું નવું આયોજન છે તે અંગે વિગતવાર વાત કરી ત્યારે અણદાભાઈ જાટે પોતાના વિચારો રજૂ કર્યા હતા. અણદાભાઈ જાટનું માનવું છે કે તેમની 10 વીઘા જમીનમાં 1 વર્ષ સુધી આ ખેત તલાવડીના માધ્યમથી સિંચાઈ કરી શકાશે. આ ઉપરાંત બોરના પાણી કરતાં વરસાદનું જે પાણી હોય છે તે પાણી કૃષિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને વર્ષભર અણદાભાઈ જાટ તેમના ખેતરમાં સામાન્ય નહીં પરંતુ કાચા સોના સમાન વરસાદી પાણીનો ઉપયોગ કરશે જે ખેતી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આટલું ઓછું હોય તેમ અણદાભાઈ જાટ આ ખેત તલાવડીમાં મત્સ્ય ઉદ્યોગ શરૂ કરવા માંગે છે. માછલીનું બિયારણ લાવીને માછલી ઉછેર કેન્દ્ર તૈયાર કરવાની તૈયારીમાં છે જેનાથી માછલીના અગારથી ખેતરમાં ખાતરયુક્ત પાણીનો વપરાશ કરી શકાય. રણની કાંધીને અડીને આવેલો બનાસકાંઠા જિલ્લો હંમેશા પાણીની મુશ્કેલીનો સામનો કરતો આવે છે. અહીંના ખેડૂતો સિંચાઈ માટે પાણી માટે વલખા મારતા હોય છે ત્યારે આ પછાત માનવામાં આવતા બનાસકાંઠા જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂતે પોતાની કોઠા સુધી વરસાદના પાણીને એકત્રિત કરી અને ખેતીમાં તેનો સિંચાઈ તરીકે ઉપયોગ કરવાનો નિર્ધાર કર્યો છે. તો આપણે મળીશું આ ખેડૂતને. આ ખેડૂત કોણ છે, એમના વિચાર ક્યાંથી આવ્યો અને કઈ રીતે વરસાદના વહી જતા પાણીનો ઉપયોગ તે ખેતીમાં કરશે, જે શું નામ છે આપણું? નમસ્કાર, મારું નામ અણદાભાઈ જાટ, ગામ શેરપુરા, તાલુકો ડીસા. તમે પ્રશ્ન કર્યો કે આ વિચાર ક્યાંથી આવ્યો, તો આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દરેક વખતે કાંઈક નવું કરવા માગતા હોય છે અને ખેડૂતોને કાંઈક ફાયદો થાય, અન્ય પ્રજાને કાંઈક ફાયદો થાય તેવા પ્રયત્નો કરતા હોય છે. તો એમાં હમણાં થોડા સમય પહેલાં ચાલો આત્મનિર્ભર બનીએ એવો આહ્વાન કર્યો હતો, એમાંથી ઘણા બધા લોકોએ પ્રેરણા પણ લીધી હતી. ખેતાજીએ પણ એમાંથી પ્રેરણા લઈ અને પોતાના ખેતરમાં ટેટી કરી હતી. એ પ્રકારે મેં પણ મારા ખેતરમાં એક સુંદર મજાની નાની ખેત તલાવડી બનાવવાનો વિચાર કર્યો અને આજથી 4 મહિના પહેલાં એ ખેત તલાવડી ખોદવાની ચાલુ કરી અને 3 મહિનામાં ખોદાઈ ગઈ અને આજે સંપૂર્ણપણે એ ખેત તલાવડી ભરાઈ ગઈ છે
એટલે હું તો આપણા વડાપ્રધાનનો પણ આભાર માનીશ કે તેમનામાંથી મને પ્રેરણા મળી અને આ સુંદર મજાનું કામ મારા ખેતરમાં થઈ ગયું. અને આજે 70 લાખ ટન સોનું કહીએ તો 70 લાખ લીટર સોનું આજે મારા ખેતરમાં સંગ્રહાયેલું છે અને એનો પાણીનો ઉપયોગ હું મારા ખેતરમાં પિયત, ઘર વપરાશ માટે, પશુપાલન માટે અને આજુબાજુના જરૂરિયાતમંદ લોકોને પીવા માટે આપીશ. સૌથી અગત્યની વાત એ છે અંધાભાઈ કે આ વિસ્તાર એ પાણીની મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે અને આ વિસ્તારની અંદર લગભગ ભૂગર્ભ જળસ્તર 1000 ફૂટથી પણ ઊંડા જતા રહ્યા છે. તો આ ખેત તેલાવડી બનાવ્યા પહેલાં જ્યારે તમે ભૂગર્ભ જળથી અહીં સિંચાઈ કરતા હતા ત્યારે કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો? હા, વાત કરીએ તો દર 5મા વર્ષે બોર કરાવી દેવાનું, લાઇટ બિલ વધારે આવે છે, પાણી જમીનમાંથી કાઢવું પણ ખૂબ મુશ્કેલ છે, જમીનનું ભૂમિગત જળ પણ જે હોવું જોઈએ એટલું નથી, એટલે ઘણી બધી સમસ્યાઓ આવતી અને આર્થિક રીતે પણ અમારા ખેતરમાંથી જે આવક થતી એ બધી જ એ ખર્ચાઓમાં જતી રહેતી. એ ખાસ કરીને વાત કરીએ તો એવું માનવામાં આવે છે કે 1000 ફૂટથી નીચેનું પાણી ખેતી લાયક, કૃષિ લાયક હતું નથી. તમને પણ આવી કોઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે? એક ક્ષારવાળું અને ગરમ આવે છે એટલે ખેતીમાં જે ઉત્પાદન થવું જોઈએ એટલું થતું નથી, કારણ કે એનું પાણીનું જમીન ઉપર પડે એટલે પાણીને જે છોડ હોય છે એના પાંદડા બળવા માંડે છે અને જમીન ઉપર ક્ષાર થોડું જામી જતું હોય છે. ખાસ કરીને વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને પછાત ખેડૂત માનવામાં આવે છે. આપ એક શિક્ષક છો અને શિક્ષક હોવા સાથે સાથે ખેતી પણ કરો છો, તો તમે જે આ વિચાર લાવી અને એક અશક્ય જે માનવામાં આવતા કાર્યને સફળ કરી બતાવ્યું છે અને અત્યારે માત્ર પહેલા વરસાદની અંદર મોટા પ્રમાણમાં પાણીનો સંગ્રહ કર્યો છે, તો હવે આ પાણીનો ઉપયોગ તમે કેવી રીતે કરશો અને કેટલા સમય સુધી આનો ઉપયોગ કરી શકશો? એના માટે હું 2ની મોટરથી પાઇપલાઇન દ્વારા ખેતર 10 વીઘા જમીનમાં હું 1 વર્ષ સુધી પિયત કરીશ. હા, 1 વર્ષ સુધી મારા ઘર વપરાશ માટે, ખેતી માટે અને આજુબાજુ પીવા માટે લોકોને આપીશ અને ખેતરમાં ઉપયોગ કરીશ. તો 1 વર્ષ સુધી, આ વર્ષે ભરી લઈશ તો આવતા ચોમાસે એને ભરવાની જરૂર પડશે, એટલે 1 વર્ષ સુધી પાણી એનું ચાલશે. ખાસ કરીને વાત કરીએ તો સિંચાઈ માટે જે પાણીનો વપરાશ ખેડૂત કરતા હોય છે તે વપરાશ પરંપરાગત રીતે તો વરસાદથી કરતા હતા, પરંતુ ત્યારબાદ આધુનિક ખેતીનો સમય આવ્યો ત્યારે લોકો બોરથી ખેતી કરવા લાગ્યા. અત્યારે જે રીતે તમે ખેત તલાવડીથી સિંચાઈનો ઉપયોગ કરશો ખેત તલાવડીના પાણીનો, તો બોરના પાણીનો અને ખેત તલાવડીના પાણીનો તફાવત શું છે અને શું શું ખાસિયત છે આ પાણીમાં? બોરનું પાણી ક્ષારવાળું અને થોડું ગરમ હોય છે, એટલે કે રાત્રિ જેવું હોય છે, અને આ વરસાદનું પાણી અમૃત જેવું હોય એટલે કે દિવસ જેવું હોય છે. આ પાણીમાં આપણે 0% નાખવાની જરૂર પડશે, એટલે ખાતર નાખવું નહીં પડે અને જે ઉત્પાદન થતું હશે એ ડબલ થશે અને આપણે ખાતરના પૈસા બચી જશે, બોરના પૈસા બચી જશે અને આ રીતે ઘણા બધો આપણે આર્થિક રીતે ફાયદો પણ થવાનો છે. ખાસ કરીને બોર માટે જે વીજળીનો વપરાશ થતો હતો તેના કરતાં અહીંયા વીજળીનો વપરાશ ઘટશે તો દેખીતી રીતે જણાઈ રહ્યું છે, તો કેટલો ફરક તેમાં પણ જોવા મળશે? મારે એમ જોવા જઈએ તો જૂના બોર છે એનું વાર્ષિક 60,000 લાઇટ બિલ આવતું અને આ ખેત તલાવડી છે તો એમાં 5,000 લાઇટ બિલમાં વર્ષે ખેરખા થઈ જશે અને બોરનો જે મેન્ટેનન્સ ખર્ચો આવતો એ હવે ખેત તલાવડીમાં મેન્ટેનન્સ ખર્ચો નહીં આવે, એટલે ફ્રી મેન્ટેનન્સ ખર્ચામાં એ ચાલશે. હવે ખાસ કરીને એક અગત્યની વાત એ છે કે તમે આ જે ખેત તલાવડી બનાવી છે તેનો ઉપયોગ સિંચાઈના પાણી માટે કરી રહ્યા છો, આ ઉપરાંત તમારા કોઈ નવા પ્લાનિંગ આ ખેત તલાવડીને લઈને છે અને હોય તો એવા શું પ્લાનિંગ છે આગામી સમયમાં? આ ખેત તલાવડીની અંદર મારે દિવાળી ઉપર મત્સ્યનું કરવાનો વિચાર છે, એટલે કે હું માછીપાલન આની અંદર કરીશ. ચોક્કસ, બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ખેતીની સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ સાથે પણ સંકળાઈ રહ્યા છે, ખૂબ સારી બાબત છે. અને એ પાણીમાં જ્યારે તમે મત્સ્ય ઉદ્યોગનો શરૂઆત કરશો તો એ પાણી કૃષિલાયક રહેશે ખરું? એ ખેતીમાં કશું તકલીફ નથી, હમણાં ફાયદાકારક, કારણ કે માછલીનું જે અગાર છે એમાંથી આપણને ઘણું બધું ખાતર મળી જતું હોય છે, એટલે કારણ કે માછલીના કારણે તો આપણને એનાથી ફાયદો જ થવાનો છે. વરસાદ પડે છે ત્યારે વરસાદના પાણીને ખેડૂતો ધરતી પર વરસતું કાચું સોનું તરીકે ઓળખતા હોય છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદ તો સારો એવો પડે છે, પરંતુ પાણીનો સંગ્રહ કરવાનું કોઈ આયોજન ન હોવાના કારણે વરસાદી પાણી વહી જતું હોય છે અને બારે માસ ખેડૂતોને પાણીની કિલ્લતનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે ડીસા તાલુકાના શેરપુરા ગામના આ ખેડૂતે વરસાદમાંથી આકાશમાંથી વરસતા કાચા સોનાનો સંગ્રહ કરી બારે માસ ખેતી કરવાનો નિર્ધાર કર્યો છે. આ ઉપરાંત તેમનું આગામી આયોજન મત્સ્ય ઉદ્યોગ શરૂ કરવાનો છે, એટલે કે કહી શકાય કે બનાસકાંઠા જિલ્લાના જે પછાત ખેડૂતો માનવામાં આવતા હતા તે ખેડૂતો હવે ખેતી અને પશુપાલન સહિત મત્સ્ય ઉદ્યોગમાં પણ પોતાનો હાથ અજમાવશે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના આ ખેડૂત દ્વારા જે પ્રયાસ કરવામાં આવે છે તે અન્ય ખેડૂતો અપનાવે તો બનાસકાંઠા જિલ્લામાં જે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે તેમાંથી નિજાત મેળવી શકાય. અતુલ પટેલ સાથે બીકે ન્યૂઝ ચેનલ માટે હરેશ ઠાકોર.